મોર્નિંग, જય શ્રી કૃષ્ણ. જેનીસ કિચનમાં આપનું સ્વાગત છે. તો ઉનાળાની જોરદાર ગરમી ચાલુ થઈ ગઈ છે, ખૂબ જ તાપ પડવા લાગ્યો છે. તો આવા ઉનાળામાં જો તડકામાં ક્યાંક જવાનું હોય બહારે, અથવા તો તડકેથી જઈને આવ્યા હોય અને સરસ મજાની ઠંડક આપે એવા મસાલાવાળી છાશ મળી જાય તો મજા જ આવી જાય. તો આજે આપણે બનાવવાના છીએ છાશનો મસાલો, અને એ પણ એવો મસાલો બનાવશું કે આ ઉનાળાની ગરમીમાં રાહત આપે અને ગરમીથી આપણું રક્ષણ કરે એવો, ઠંડક આપે એવો મસાલો બનાવીશું. તો મેં આ ફુદીનો લીધો છે, અને ફુદીનાને આપણે સૌથી પહેલાં ધોઈ અને સૂકવવાનો છે. અને ફુદીનાનો પાન છે ને મોટા સરસ ફ્રેશ હોય એવો ફુદીનો લેવો. એટલે આ એક બંચ મેં લીધું છે ફુદીનાનું. અને એની સામે આપણે આનેથી ભાગની કોથમીર લેવાની છે. ફુદીનાના તો આપણે પાન છૂટા પાડી અને લેવાના છે, પણ કોથમીરમાં આપણે છે ને આખી આ રીતની ડાળખી હોય દાંડી સાથેની, એવી જ સીધી ધોઈ અને સૂકવી દેવાની છે. કારણ કે આ જે દાંડી હોય છે એમાંથી જ સરસ ટેસ્ટ આવતો હોય છે. તો આમાંથી આપણે ભાગની ફુદીનાનો ભાગ થાય એટલી કોથમીર લેવાની છે. તો બંનેને ધોઈ નાખીએ અને પછી સૂકવીએ. ફુદીનો અને કોથમીર ધોઈને સૂકવી દીધા છે. કોથમીર દાંડી સાથે જ રહેવા દીધી છે અને ફુદીનાના પાન અલગ કરી લીધા છે. તો 3 થી 4 કલાકમાં પંખા નીચે સુકાઈ જશે. આને આપણે ઘરમાં જ સૂકવવાના છે, તડકામાં નથી સૂકવવાના. જો તડકામાં સૂકવશું ને તો આનો કલર છે ને કાળો થઈ જાય ફુદીનાનો અને કોથમીરનો. અને છાયામાં જો ઘરમાં સૂકવીએ ને પંખા નીચે તો આવા લીલા પત્તા રહેશે. એટલે આને છાયામાં જ સૂકવવાના. અને આની જે કાંઈ દાંડી છે એને પણ આપણે વાવી દઈએ એટલે એમાંથી ફુદીનો ઉગે, તો એને પણ આપણે વેસ્ટ નહીં જવા દઈએ, વાવી દઈશું. તો 3 થી 4 કલાક પછી આ સુકાઈ જાય પછી આપણે છાશનો મસાલો બનાવીએ. છાશનો મસાલો બનાવવા માટે આપણે ફુદીનો સૂકવો હતો, તો 5 થી 6 કલાકમાં ફુદીનો સરસ સુકાઈ ગયો છે અને કોથમીર પણ સુકાઈ ગઈ છે. તો હવે આપણે મસાલો બનાવવાની તૈયારી કરી લઈએ. એક પેન લીધું છે, પેનમાં આપણે 50 ગ્રામ જેટલું આખું જીરું લઈશું. 15 થી 20 કાળા મરી. હવે આને આપણે ધીમા તાપે શેકવાનું છે. જીરુંનો કલર થોડોક બ્રાઉન થઈ જાય ને ત્યાં સુધી શેકવાનું છે, સુગંધ આવે ત્યાં સુધી. અને હલાવતા રહેવાનું એટલે નીચેથી દાજી ના જાય. બે 1 મિનિટમાં તો શેકાઈ જશે સરસ. આમાં તમારે ધાણા એડ કરવા હોય તો ધાણા પણ એડ કરી શકાય. જીરું શેકાવાની શરૂઆત થઈ ગઈ છે, કલર થોડો ચેન્જ થઈ ગયો છે. બસ ગેસ ઓફ કરી દઈશું. પેનમાં હજી તો થોડું શેકાઈ જશે. એકદમ સરસ સુગંધ આવે છે આની. હવે આને આપણે ઠંડુ થવા દેવાનું છે. તો બીજી એક પ્લેટમાં કાઢી લઈએ એટલે ઝડપથી ઠંડુ થઈ જાય. ઠંડુ થઈ જાય પછી આપણે મસાલો બનાવીએ. આ જીરું ઠંડુ થઈ ગયું છે. મિક્સરનું જે સૌથી નાનું જાર આવે છે એમાં આપણે આ લઈ લઈશું. એમાં 1 ચમચી જેટલું મીઠું નાખશું અને 1.5 ચમચી જેટલું સંચળ નાખશું. હવે થોડાક ફુદીના પાન નાખશું આમાં સમાય એટલા. થોડા નાખતા જઈએ અને આને પાવડર કરતા જઈએ. અને સાવ આપણે ઝીણો પાવડર નહીં કરીએ, અધકચરું રહીને એ રીતનું કરશું. એટલે થોડું એડ કરતા જઈએ અને પીસતા જઈએ. આ રીતનું પીસાઈ ગયું છે. એટલે આમાં આપણે થોડાક એડ કરતા જઈએ અને બધો જ ફુદીનો અને કોથમીર આપણે પીસી લેવાની છે. બધો જ મસાલો પીસાઈ ગયો છે અને આટલો મસાલો થયો એટલી સામગ્રીમાંથી. સુગંધ તો એટલી સરસ આવે છે ને બહુ જ મસ્ત. તો એ છાશમાં કઈ રીતે ઉપયોગ કરવો ને એ પણ હું તમને બતાવું. અને આ મસાલો રહ્યો ને 6 મહિના સુધી તમે સ્ટોર કરી શકો. કોઈ પણ એરટાઈટ ડબ્બામાં ભરીને રાખી દો ને 6 મહિના સુધી ચાલે.
એટલે ઉનાળામાં જો આ રીતે બનાવી અને ડબ્બો ભરીને મૂકી દીધો હોય ને તો આખો ઉનાળો ચાલે. તો ચાલો છાશ બનાવીએ. મસાલો આપણે પ્લેટમાં કાઢી લીધો છે. એમાંથી આપણે અડધી ચમચી જેટલો મસાલો ગ્લાસમાં લેવાનો છે. હવે આપણે ગ્લાસમાં છાશ નાખશું. છાશ થોડીક ખટાશવાળી હોય ને એટલે બહુ જ ટેસ્ટી લાગે આ મસાલાવાળી. તો તૈયાર છે આપણી મસાલાવાળી છાશ. તો આ છાશનો જે મસાલો છે ને એકદમ શરીરને ઠંડક આપે અને ગમે તેવા તડકામાં જવાનું હોય ને તો આ એક ગ્લાસ છાશ પી લીધી હોય ને તો ઘણી બધી રાહત રહી છે. તો ઉનાળામાં આવો છાશનો મસાલો બનાવવો જ જોઈએ અને ઘરે બનાવેલો હોય તો ચોખ્ખો મસાલો બને અને બધી હેલ્ધી વસ્તુ જ આમાં આવે. તો કેવી લાગી તમને મારી આ રેસીપી તે મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને જો મારી આ રેસીપી પસંદ આવી હોય ને તો મારી ચેનલને લાઇક શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ફરી મળીશું નવી રેસીપી સાથે. બાય.